હેલો દોસ્તો, આપ સૌનું મારુતિ એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે મેથ્સ 2 ની સિરીઝ આપણે ચાલુ કરી છે. તો એમાં મિત્રો આપણે ઓલરેડી બે લેક્ચર અપલોડ કરેલા છે. અને મિત્રો તમે જો પ્રીવિયસ લેક્ચર ન જોયો હોય તો ઉપર આઈ બટન દબાવેલું તમે જોઈ શકો છો. એમાં આઈ બટન તમે ક્લિક કરજો એટલે તમે પ્રીવિયસ લેક્ચર તમે પણ જોઈ શકો છો. મિત્રો મેથ્સ 2 સબ્જેક્ટ એવો છે કે વધુ લોકો મિત્રો રિપીટેશન તમે કરજો અને જેટલો અહીંયા તમને કરાવું છું અહીં હું ભણાવું છું, તમે ઘરે જાતે પ્રેક્ટિસ પણ કરજો. નો કઈ ખબર પડતી હોય તો કમેન્ટ બોક્સમાં કહી શકો છો મિત્રો. બિંદાસ કે તમે એવું ન કરતા કે સાહેબને કેમ પૂછું, બિંદાસ પૂછજો. ઓકે મિત્રો, મેથ્સ 2 માટે ગમે એક ક્વેશ્ચન હોય તમે પૂછી શકો છો. તો મિત્રો આજના લેક્ચરમાં આપણે શું ભણવાનું છે? લાસ્ટ લેક્ચરમાં આપણે ડિફરન્ટ ટાઈપના આપણે ક્વેશ્ચન્સ સોલ્વ કર્યા હતા. આજે પણ આપણે ડિફરન્ટ ટાઈપના આપણે સોલ્વ કરવાના છે ક્વેશ્ચન, જે આપણે જીટીયુ ની એક્ઝામિનેશન માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય એવા આપણે ટ્રાય કરશું. તો મિત્રો ચાલો આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ ધમાકેદાર સાથે. તો મિત્રો સ્ટાર્ટ કરીએ પહેલો ક્વેશ્ચન. ફાઇન્ડ ધ ઇન્વર્સ કોમ્પ્લેક્સ નંબર. ફાઇન્ડ ધ ઇન્વર્સ કોમ્પ્લેક્સ નંબર. તો મિત્રો ફાઇન્ડ ધ ઇન્વર્સ કોમ્પ્લેક્સ નંબર એટલે કે વ્યસ્ત સંકર સંખ્યા ફાઇન્ડ કરો. તો અહીંયા એક એક્ઝામ્પલ એ પૂછ્યું 3 + 4i. તો આજે વ્યસ્ત એટલે શું? 1 upon એને આપણે 1 ના છેદમાં હોય એને આપણે શું કહી શકીએ? એને કહેવાય ઇન્વર્સ, કહેવાય વ્યસ્ત કહેવાય. તો મિત્રો અહીંયા 1 ના છેદમાં છે નહીં, તો સૌથી પહેલા મારે મેક ધ ઇન્વર્સ કોમ્પ્લેક્સ નંબર. તો આપણે ઇન્વર્સ સંકર સંખ્યા બનાવવી પડશે ભાઈ. તો મેં શું કર્યું? એઝ્યુમ ધેટ ધીસ નંબર ઇટ વિલ બી કોમ્પ્લેક્સ નંબર. આ જે નંબર છે એ કોમ્પ્લેક્સ નંબર છે એવું મેં એઝ્યુમિંગ કર્યું. તો મેં શું કર્યું? તો z ઇન્વર્સ મને મળી જાય કે નહીં? ઇન્વર્સ મળી જાય? યસ, મળી જશે. તો શું થાય? z ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ 1 upon 3 + 4i. આનું મેં શું કર્યું? કોન્જ્યુગેટ એટલે કે કરણી લીધી. તો મેં તમને કીધું એ પ્રમાણે લાસ્ટ લેક્ચરમાં કે નીચે પ્લસ હોય તો શું હોય? માઈનસ. તો જો આવી કે માઈનસ ઉપર ન્યુમરેટરમાં એ જ સંખ્યા, ડિનોમિનેટરમાં પણ એ જ સંખ્યા વડે ગુણો અને મલ્ટીપ્લાય કરો અને ડિવિઝિબલ કરો. ઓકે, હવે જો ઉપર તો આ જ સંખ્યા રહેશે. શું કામ કે આ જ સંખ્યા 1 વડે ગુણું તો એ જ સંખ્યા રહી. તો ચાલો એ સંખ્યા લખી નાખીએ. તો 3 - 4i. હવે હજી એક વખત બે સરખા પદ હોય, એક વાર પ્લસ હોય ને એક વાર માઈનસ હોય તો શું આપણે કરતા? પહેલા પદનો સ્ક્વેર માઈનસ બીજા પદનો વર્ગ. તો પહેલા પદનો ફર્સ્ટ ટર્મ વિલ બી સ્ક્વેર માઈનસ સેકન્ડ ટર્મ વિલ બી સ્ક્વેર. તો સેકન્ડ ટર્મ છે 4 નો સ્ક્વેર 16 i સ્ક્વેર એટલે માઈનસ અને આ માઈનસ અને ફિર i સ્ક્વેર નું માઈનસ એટલે માઈનસ પ્લસ. તો શું થાય છે? 3 નો સ્ક્વેર 9 અને 4 નો સ્ક્વેર 16. તો આનો આન્સર શું આવશે? 3 - 4i 16 + 9 25. તો ધીસ ઇઝ યોર આન્સર. ઓકે મિત્રો, તો આ તમારો શું થયો? આન્સર થયો. કમ્પ્લીટ. હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. મિત્રો અહીંયા જોતા જ આપને ખ્યાલ આવી જાય કે અહીંયા શું છે? 4 + 3i અને 5 - 3i. તો આપણે જેમ ઓલામાં કરતા એ પ્રમાણે અહીંયા શું થશે? 4 - 3i. અહીંયા શું થશે? સોરી 5 - 3i. અહીં શું થશે? 5 + 3a. શું કામ? અહીંયા માઈનસ છે તો અહીંયા શું આવશે? ઉપર આવશે અને છેદમાં આવશે. ન્યુમરેટર અને ડિનોમિનેટરમાં પ્લસ વડે આપણે કરવું પડશે. તો હવે આપણે ખ્યાલ જ છે 5 * 4 = 20, પછી 4 × 3 = એટલે કે 4 × 3 = 12 તો પ્લસ 12i, 5 × 3 = 15 તો 59, 3 × 3 = 9 પ્લસ 9i સ્ક્વેર. અને ડિનોમિનેટરમાં ફરીથી પાછું આવે both term are equal but only difference in the sign, then first term will be square minus second term will be square. તો અહીંયા પણ એવું થાય કે નહીં? બંને સરખા પદો છે, એકવાર પ્લસ એકવાર માઈનસ. તો પહેલા પદનો વર્ગ તો કરો 25 માઈનસ 3 નો વર્ગ 9 i સ્ક્વેર એટલે માઈનસ પ્લસ. તો મિત્રો હવે અહીંથી તમને દાખલો આવડે કે નહીં? મારા મિત્રોને આવડશે. તો આ તમારો અહીંથી તમારો મને હોમવર્કમાં મને એટલે કે તમારે આનો જે આન્સર છે એ આન્સર મને કમેન્ટ બોક્સમાં તમે મને કહેશો, કમેન્ટ્સમાં કહેશો મિત્રો. ઓકે, તો મિત્રો આ શું કામ? કારણ કે મિત્રો મને ખબર તો પડે કે મારા લેક્ચર લોકો જોવે છે, જાણે છે અને સમજાય છે. ઓકે મિત્રો, તો મને કમેન્ટ્સ બોક્સમાં લખજો. જે લોકો મારા વિડિયોઝ જોવે છે એ લોકો કમેન્ટ્સ બોક્સમાં આનો મને આન્સર કહેજો. ન ખબર પડતી હોય તો કહેજો કે સાહેબ અગેન એક્સપ્લેન. તો ફરી વખત રિપીટેશન કરીશ પણ કમેન્ટ બોક્સમાં મને આન્સર કહેજો. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ. રિપ્રેઝન્ટ પોલર ફોર્મ એન્ડ ફાઇન્ડ મોડ્યુલસ એન્ડ જે આપણે પ્રાઇમરી આર્ગ્યુમેન્ટ છે એ આપણે સમજવાની છે. તો મિત્રો અહીંયા શું છે? પોલાર ફોર્મ ફાઇન્ડ કરવાનું છે. શું છે પોલાર ફોર્મ? એટલે કે ધ્રુવીય
સંખ્યા ફાઇન્ડ કરવાની છે, ધ્રુવીય ફોર્મમાં તમારે લાવવાનું છે. હવે આ શું કેવી રીતે સમજીએ મિત્રો. તો મિત્રો આપણે જોઈએ 1 + i. તો આ 1 + i નો આપણે શું કરવાનું છે? ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફાઇન્ડ કરવું છે પોલાર ફોર્મ, એન્ડ નેક્સ્ટ આપણે મોડ્યુલસ એન્ડ પ્રાઇમરી આપણે આર્ગ્યુમેન્ટ ફાઇન્ડ કરવાની છે. હવે મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફાઇન્ડ કરવું પડશે મોડ્યુલસ, પોલાર ફોર્મ ફાઇન્ડ કરવું પડશે. તો પોલાર ફોર્મ ફાઇન્ડ કરવા માટે આપણે મેં તમને કીધું હતું, મેં તમને એક સ્ટેપ લખાવ્યા હતા કે હાઉ ટુ ફાઇન્ડ પોલાર ફોર્મ. ઓકે, ઈ સ્ટેપ આપણે સમજવાના છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કરવું પડશે કે ભાઈ આ 1 + i છે એને આપણે z = x + i સાથે કમ્પેર કરાવતા. તો કમ્પેર કરાવું તો આપણે જો જેવું કમ્પેર કરાવીશ એટલે શું મને મળશે? તો x બરાબર શું મળે? 1 મળે કે નહીં? અને y બરાબર શું મળશે? મળે અહીં કાઈ ન હોય, એક કાઈ ન હોય તો એક તો હોય કે નહીં? યસ, કોઈ પણ વસ્તુમાં કાઈ નો એક તો હોય. તો x = 1 અને y = 1 બંને મળી ગયા. તો r મને કેમ મળશે? r કેમ મળશે મિત્રો? કયો લો ફટાફટ. તો મિત્રો એની માટે તમારે બીજો લેક્ચર જોવો પડશે. સાચી વાત ને? તો r = આપને ફોર્મ્યુલા ખબર છે, √x² + y². તો x² એટલે 1 નો સ્ક્વેર, y² એટલે 1 નો સ્ક્વેર, 1 નો સ્ક્વેર 1, 1 નો સ્ક્વેર 1, 1 + 1 √2. એનો મતલબ r બરાબર શું મને મળ્યું? √2 મળ્યું. તો હવે પછી ગોતો cos θ, પછી ગોતો sin θ. cos θ = x/r, x એટલે કે 1, r એટલે √2, sin θ એટલે y બરાબર 1, r એટલે √2, 1/√2. બોથ આર cos θ અને sin θ બોથ આર ગ્રેટર ધેન 0 છે. બંને કેવા છે? 0 કરતા મોટા છે. ધેટ્સ વાય આપણે જે θ છે એ θ ઇટ વિલ બી કેમાં આવશે? ફર્સ્ટ ક્વાડ્રન્ટ માં આવશે. મિત્રો કેમાં આવશે? ફર્સ્ટ ક્વાડ્રન્ટ. આપણે ખબર છે ક્વાડ્રન્ટ એટલે શું? આને કહેવાય ફર્સ્ટ ક્વાડ્રન્ટ, આને કહેવાય સેકન્ડ ક્વાડ્રન્ટ, આને કહેવાય થર્ડ ક્વાડ્રન્ટ અને આ ફોર્થ ક્વાડ્રન્ટ. ક્વાડ્રન્ટ એટલે શું? ચરણ. પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. એમાં પહેલા ચરણમાં ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં બધા એટલે કે ઓલ STC આમાં sin, cos, tan, cosec, sec, cot બધા શું હોય? બધા પોઝિટિવ. કેવા હોય? બધા એટલે કે ઓલ બધા પોઝિટિવ હોય. પરંતુ બીજામાં કોણ હોય પોઝિટિવ? sin હોય, પછી કોણ હોય? tan હોય અને એક કોણ હોય છે? cos હોય. ઓકે, તો ઓલ STC એમ મેં યાદ રાખવાનું કીધું. તો ઓલ માં કેવા? બધા પોઝિટિવ. તો બધા પોઝિટિવ હોય તો અહીં જો બધા પોઝિટિવ છે ને, બંને ગ્રેટર ધેન 0 છે. એટલા માટે જે થીટા છે એ થીટા ઇટ વિલ બી લાઈ ઓન થીટા = π/4 ફર્સ્ટ ક્વાડ્રન્ટ. તો એટલા માટે આપણું જે પોલર ફોર્મ છે, પોલર ફોર્મ નું ફોર્મ્યુલા શું છે? z = પોલર ફોર્મ નું ફોર્મ્યુલા છે ભાઈ, z = r * cos θ + i sin θ. તો r √2 મળી ગયું, cos θ મળી ગયું, θ = π/4 + i sin θ એટલે કે π/4. તો બસ મારો સમ કમ્પ્લીટ મિત્રો. પોલાર ફોર્મમાં રિપ્રેઝન્ટ કરી દીધું. મોડ્યુલસ કેવી રીતે ફાઇન્ડ કરશું? મોડ્યુલસ ફાઇન્ડ કરવા માટે mod z એટલે કે r. તો r જે મળ્યો હોય એ જ મારું શું મળે? મોડ્યુલસ. r તો શું મળ્યું? √2. તો એ પણ મળી ગયું. અને આર્ગ્યુમેન્ટ ઓફ z એટલે θ, અને θ મને શું મળ્યું? π/4. તો એ પણ મને મળી ગયું. યસ. હવે π/4 એટલે શું? π/4 કેમ મળશે? તો મિત્રો તમને સમજાવું. તમે 10મા ધોરણમાં એક તમને ત્રિકોણમિતિ ટ્રિગ્નોમેટ્રી એક ચેપ્ટર આવતું, એમાં sin π/4 sin π/4 અને cos π/4 એની વેલ્યુ કેટલી આવતી? તમને યાદ હોય તો, ન હોય તો કહી દઉં, 1/√2 હતી. હતી કે નહીં મિત્રો? 1/√2. એટલા માટે આપણે અહીં શું લીધું? θ it will be π/4. ઓકે મિત્રો, સમજાઈ ગયો પેલો ક્વેશ્ચન? ફરીથી તમને કહી દઉં, જ્યારે તમને પૂછાય રિપ્રેઝન્ટ ધ પોલર ફોર્મ એટલે તમારે શું કરવાનું છે કે ભાઈ z બરાબર r cos θ + i sin θ એ ગોતવાનું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ ફાઇન્ડ ધ r. r કેમ ફાઇન્ડ ગોતું? તો સૌથી પહેલા r કેમ ગોતશું? √x² + y². તો એની માટે પહેલા શું ફાઇન્ડ કરવું પડશે? x ફાઇન્ડ કરવું પડશે ને. તો x મને કેમ મળશે? જે તમને રકમ આપી હોય એને z બરાબર x + iy સાથે કમ્પેર કરતા તમને x મળશે, y મળશે. પછી એનો શું કરવાનું? સ્ક્વેર રૂટ કરી નાખવાનું, √x² + y². એટલે તમને r મળી જાય. પછી cos θ નો ફોર્મ્યુલા એક જ છે, cos θ = x/r, sin θ = y/r. અને પછી તમારે શું કરવાનું? એ વસ્તુ જોવાનું કે આજે છે આજે આપણે cos θ અને sin θ મળ્યું એ કયા ક્વાડ્રન્ટમાં છે? ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં છે, સેકન્ડમાં છે કે થર્ડમાં છે? એના આધારે આપણે શું ગોતીશું? આર્ગ્યુમેન્ટ ઓફ z. તો ફર્સ્ટ ક્વેશ્ચનમાં આપણે તમે જોયું કે આપણો જે θ છે એ θ ઇટ વિલ બી ફર્સ્ટ ક્વાડ્રન્ટ.
તો આપણે આવી રીતે કીધું. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એમાં જોજો તમે કે થીટા કયા ક્વાડ્રન્ટમાં હોય. ઓકે મિત્રો, ચાલો સેકન્ડ ક્વાડ્રન્ટ, સેકન્ડ સમ જોઈએ. તો ફ્રેન્ડ્સ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. 1 + √3a 1 + √3a. હવે એમાં ફરીથી આપણે જોઈએ, મેં તમને કીધું એ પ્રમાણે ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ કમ્પેર ધ જે આપણે સમ જે આપણે ક્વેશ્ચન આપ્યો છે એ, એટલે કે z = 1 + √3a ને કમ્પેર કરતા z = x + iy and we get the x and y, then x will be 1 and y will be √3. હવે આપણે r ગોતવો છે તો r ને શું કરશું, √x² + y². તો x² + y², x નો વર્ગ એટલે 1 નો સ્ક્વેર, y નો વર્ગ એટલે √3 નો સ્ક્વેર, 1 નો સ્ક્વેર 1, √3 નો સ્ક્વેર √3 શું થાય, √3 × √3 એટલે શું થાય 3. ઘણા લોકોને એ પણ નથી ખબર કે √3 3 થાય. કેમ થાય સમજાવું, કન્સેપ્ટ સમજાવું મિત્રો, પોખતા નહીં. √3 રૂટ ને કેવી દર્શાવે, રૂટ એટલે આમ 1/2, રૂટ એટલે શું 1/2, પછી મલ્ટીપ્લાય પાછું 1/2. તો સર્ટ્સ એન્ડ ઇન્ડાઇસિસ સ્ટાન્ડર્ડ નંબર 6 એમાં ઘાત અને ઘાતાંક ચેપ્ટર આવતું ને, તો મિત્રો આધાર સમાન કે આધાર સમાન હોય તો ઘાતનો શું થાય, સરવાળો થાય. તો જો તો 1/2 + 1/2 એટલે કેટલું થાય, અડધું અડધું આખું. 3 ની 1 ઘાત એટલે 3 આવી ગયું 3, એટલા માટે આવ્યું. એટલા માટે શું થયું 3 આવ્યું. 3 ને 1 4 અને √4, વર્ગમૂળ શું થાય, √4 2, √4 એટલે શું થાય 2. તો પછી cos θ એટલે x/r, x એટલે શું છે 1, r એટલે 2, તો 1/2, અને sin θ એટલે y/r, તો y એટલે શું આપ્યું છે √3/2, જે it will be both are greater than 0. you see, okay, both are greater than 0 છે, એટલા માટે શું છે એ ફર્સ્ટ ક્વાડ્રન્ટ માં આવશે. અને એ એંગલ કયો છે હવે સમજીએ મિત્રો. આ કેમ ખબર પડે એંગલ કયો છે, તો મિત્રો તમને આમ ખબર પડે cos θ = 1/2 છે. કેવી રીતે મિત્રો ખબર પડે એ તમને સમજાવું. આ cos θ = 1/2 છે, તો θ = cos ઇન્વર્સ 1/2 આમ કરી નાખવાનું. સમજે છે કેમ ખબર પડે મિત્રો? સમજો, સ્ટાન્ડર્ડ 10th માં તમે ભણી ગયા હો કે θ ની એવી કઈ વેલ્યુ છે, કે 1/2 આવે, તો એ કયો છે π/3, અથવા તમે એમ કહેતા કે π/3 એટલે કેટલું 60 ડિગ્રી. શું હતું 60 ડિગ્રી, એટલે કે π એટલે શું 180/3 કેટલા થાય 60 થાય કે નહીં. તો θ એટલે કે કઈ એવી વેલ્યુ છે cos ની કે મને શું 1/2 મળે, તો 60 એંગલ એમાં શું મને 1/2 મળે. તો અહીંયા આપણે શું મળશે, cos ઇન્વર્સ 1/2 એટલે કેટલું હોય π/3, એટલા માટે π/3. એવી જ રીતે મિત્રો sin θ, તો √3/2 એવી કઈ વેલ્યુ છે sin ની કે √3/2 મને મળે, તો મિત્રો એ પણ શું આન્સર હશે π/3, એટલે કે sin 60 એટલે શું થાય √3/2. એટલા માટે sin 60 એટલે શું 60 લખાય નહીં, આપણે અહીંયા રેડિયન ફોર્મમાં કન્વર્ટ કરવું પડે મિત્રો. એટલા માટે શું કરે 60 ને કેમાં દર્શાવ્યું π/3, એટલે 60 ડિગ્રી છે જો છે ને, એટલા માટે સમજાય મિત્રો. તો આ અગત્યનું છે. હવે મિત્રોને સમજાઈ ગયો છે. જો મિત્રો તમને ટેકનિક ગમી હોય તો વિડિયોને લાઈક કરજો મિત્રો, વધુ લોકોને શેર કરજો. ઓકે, તો હવે આપણે જોઈએ પોલાર ફોર્મ. z = r cos θ + i sin θ. તો જો r એટલે 2, cos θ એટલે π/3. એટલા જ માટે મિત્રો અહીંયા એક આપણે એંગલ લઈએ છીએ, સમજાણું, એક જ એંગલ. તો અહીંથી તમને ખ્યાલ આવી જાય, જો તમને એક એંગલ ન મળે ને એનો મતલબ તમારા દાખલામાં કંઈક લોચા મારે છે ભાઈ તમે. ઓકે, તો હવે સમજાઈ ગયો છે cos π/3 + i sin π/3. શું કામ કે બંનેમાં વેલ્યુ કેવી છે સર, અહીંયા ભલે વેલ્યુ સેમ હોય, પરંતુ જ્યારે આપણે whenever the find the theta at that time theta will be same હોવો છે. ઓકે, મોડ્યુલસ શું છે, મોડ્યુલસ આપણે મેળવ્યું, જે આપણે r મેળવ્યો એ શું હોય મોડ્યુલસ, અને આર્ગ્યુમેન્ટ ઓફ z જે આપણે થીટા મેળવ્યો એ આપણી આર્ગ્યુમેન્ટ ઓફ z એટલે કે π/3 હોય. ઓકે મિત્રો, મજા આવી? ઓકે, હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ મિત્રો ફ્રેન્ડ્સ, અને એ ક્વેશ્ચન છે ધમાકેદાર મિત્રો. જો √3 - i, થોડોક ચેન્જ છે ક્વેશ્ચનમાં. શું છે ક્વેશ્ચન એ જ સમજવાનું છે મિત્રો. z = √3 - i ને સૌથી પહેલા આપણે શું કરવું પડશે, આપણે ખબર છે z આ તમને હવે ખ્યાલ જ આવી જશે. x + i સાથે કમ્પેરિઝન કરતા x √3, I શું -i. મિત્રો યાદ રાખો, keep in mind, I = 1 નહીં, -1. Consider the minus sign. Okay, consider the minus sign also. r = √s² + y², x² એટલે √3 એનો સ્ક્વેર, 1 નો સ્ક્વેર એટલે y એટલે y નો સ્ક્વેર -1, -1 નો સ્ક્વેર એટલે +1, √3 નો હમણાં સમજાવ્યું એ પ્રમાણે,
3 + 1 √4 એનું સ્ક્વેર રૂટ એટલે 2. હવે અહીંયા સમજવાનું સમજો, અહીંથી મિત્રો ટ્વિસ્ટ શરૂ થાય છે. કેમ મૂવીમાં ટ્વિસ્ટ હોય એમાં ક્વેશ્ચનમાં ટ્વિસ્ટ હોય છે મિત્રો. cos θ = સમજાઈ ગયું, cos θ = x √3/2 sin θ y એટલે -1/2. ઓકે, બધું ખ્યાલ આવી ગયું. ઓકે સાહેબ, હવે મિત્રો થોડીક ચેન્જીસ છે એવું. આ શું છે, ગ્રેટર ધેન 0 થાય છે કે નહીં? જો ગ્રેટર ધેન 0 થાય છે, ઓબ્વિયસ વાત છે. બટ sin θ છે એ does not 0. ઓકે, એટલે કે એ 0 ની ગ્રેટર ધેન 0 થતું નથી. તો શું થાય છે? લેસ ધેન 0 થાય છે. શું કામ કે ભાઈ -1/2 લખેલા થાય -0.5. કેટલું થાય? -0.5. અને આ કેવું છે? લેસ ધેન 0 છે ભાઈ. 0 કરતા મોટા છે ને 0 કરતા નાના છે. તો હવે આપણે શું કરવું? મેં તમને લાસ્ટ લેક્ચરમાં, સેકન્ડ લેક્ચરમાં મેં કીધું હતું, એક પોઝિટિવ હોય અને એક નેગેટિવ હોય. મિત્રો ફરી તમને કહું, ક્વાડ્રન્ટ ફરીથી સમજાવું, ફટાફટ ક્વિક રિવિઝન કરી દઉં. આ ફર્સ્ટ ક્વાડ્રન્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ. ફર્સ્ટ ક્વાડ્રન્ટ બધા કેવા હોય? પોઝિટિવ. પોલાર પોઝિટિવ, કોસાઇન સાઇન બધાય. આમાં કેવું હોય? આમાં માઈનસ પ્લસ. પેલું જો છે એ પોઝિટિવ, પછી શું હોય? નેગેટિવ, પોઝિટિવ. અહીંયા કેવું હોય? નેગેટિવ, અને અહીંયા કેવું હોય? નેગેટિવ, પોઝિટિવ. તો એટલા માટે મિત્રો અહીંયા તમે જુઓ, પોઝિટિવ અને નેગેટિવ છે, ધેટ્સ વાય ઇટ વિલ બી lie on fourth quadrant. એટલામાં ચોથા ચરણમાં આવશે, અને આ ચોથા ચરણમાં આવે છે. એટલા માટે જો આ તો ખ્યાલ આવી ગયો કે એવી કઈ વેલ્યુ cos θ ની કે જે √3/2 મળે, તો π/6. કઈ મળે? π/6. મિત્રો π/6 એટલે π એટલે 180, 6 એટલે 6, તો 6 * 18 તો 30 ડિગ્રી. તો મને કહો તો cos 30 તમને પૂછું ને મિત્રો ફ્રેન્ડ્સ, cos 30 તો મને કહો સાહેબ cos એ તો મને ખબર જ છે, શું? √3/2. પણ એમ પૂછું cos π/6 એટલે સાહેબ ખબર નહીં. તો એટલા માટે મિત્રો આ સમજાવું છું કે π/6 એટલે શું છે? cos 30. તો એક્ઝામમાં તમારે આ જે √3/2 ની વેલ્યુ કેમ મળશે, તો આવી રીતે તમે ગોતી શકો. એવી રીતે sin 1/2 એટલે શું? sin 1/2 એ પણ શું છે? π/6 એટલે 30 ડિગ્રી. પણ યાદ રાખજો, ઇટસેલ્ફ લાઈ કેમાં કરે છે? ક્યાં ચરણમાં આવે છે? ફોર્થ ક્વાડ્રન્ટમાં. એટલા માટે શું આવે છે? -π/6. ઓકે મિત્રો, પોલર ફોર્મ તો યાદ જ છે. r = cos θ + I sin θ. r એટલે 2 અને θ એટલે શું છે? θ એટલે -α, -π/6. માઈનસ કેમ આવ્યું? કારણ કે ચોથા ચરણમાં છે એટલા માટે. -π/6 + I sin -π/6. ઓકે, અહીંયા આર્ગ્યુમેન્ટ ઓફ z શું આવશે? આર્ગ્યુમેન્ટ ઓફ z શું આવશે મિત્રો? આર્ગ્યુમેન્ટ ઓફ z = r એટલે શું આવશે? આપને ખબર છે, સોરી, r નું આવે θ આવે, એટલે કે -π/6. કમ્પ્લીટ. ઓકે, હવે આપણે નવા જ ક્વેશ્ચન, જે નવા જ આપણે ટોપિક છે, હજી આપણે એટલા ક્વેશ્ચન કર્યા. અને યસ મિત્રો, એક ક્વેશ્ચન તમને હોમવર્કમાં આપું, જે તમે ટ્રાય કરજો, તમારાથી આન્સર આવી જશે. અને એ છે હોમવર્કમાં તમને ક્વેશ્ચન આપું છું મિત્રો. અહીંયા હોમવર્ક લખી દઉં છું, હોમવર્ક. અને હોમવર્કમાં છે √3 + I. આનો તમારે મને આન્સર કમેન્ટ બોક્સમાં કહેવાનો છે. મિત્રો જો તમને ખરેખર મારો લેક્ચર તમને ગમતો હોય અને મારી તમને ટીચિંગ સ્કિલ તમને ગમતી હોય, તો વધુમાં વધુ લોકોને, જે મારો ફ્રેન્ડ સર્કલ છે એ લોકોને શેર કરજો મિત્રો. તો મને મજા આવે કે હું જે ભણાવું છું એ મારા મિત્રોને ગમે છે, સમજાય છે. તો મને કેમ ખબર પડે કે તમને સમજાય છે કે નહીં? તો એટલા માટે વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરજો, જેથી મને પણ ખબર આવે અને મારા મેથ્સ 2 જે આપણે ઇનિશિયેટિવ ચાલુ કર્યું છે, તો મને ખબર કે ના, મેં મહેનત કરી અને મને કાંક મળ્યું એમ વસ્તુ. મારે બીજું કઈ જોતું નથી, પણ મને કાંક મજા આવે. ઓકે મિત્રો, તો કમેન્ટ્સ મારો, આનો મને આન્સર કયો, નો આવડતો તો ફરીથી તમને એક્સપ્લેન કરાવું છું. તમારી માટે જ છે મારુતિ એકેડેમી. અને મારુતિ એકેડેમી ચેનલમાં આપણે તમને ખબર છે ફાઉન્ડેશન કોર્સ ચાલુ કર્યો છે. એમાં 6 સ્ટાન્ડર્ડ to 12 સ્ટાન્ડર્ડ સુધી આપણે ભણાવવાના છીએ. કોઈ તમારા ભાઈબંધ નાના છોકરા હોય, તમારા ભાઈ હોય, બહેન હોય નાની, તો એને છઠ્ઠા ધોરણમાં સામાજિક વિજ્ઞાન, ગણિત એ પણ આપણે ચાલુ છે. તમે પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો. અને વિથ એનિમેશન, એટલે નાના છોકરાને ઇઝીલી સમજે છે. અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે પણ આ ચાલુ કર્યું છે. એટલા જ માટે મિત્રો વધુ લોકોને શેર કરજો. મારુતિ એકેડેમી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ સબસ્ક્રાઇબ, પ્રેસ ધ બેલ આઇકન. ઓકે મિત્રો, ચલો બાય, ટેક કેર, સી યુ સૂન.